કેમ છો મિત્રો? મજામાં ને? આજે આપણે સૌની પ્રિય એવી પાણીપુરી, તીખી, ચટપટી અને મોઢામાં પાણી આવી જાય એવી પાણીપુરી બનાવવાની છે. તો એના માટે મેં થોડી ધાણા ભાજી અને ફુદીનાના પાન લીધા છે. ફુદીનાના પાન છે મેં છૂટા છૂટા કરી દીધા છે, પરંતુ ધાણા ભાજી છે આખી છે. હવે એક તપેલીની અંદર મેં પાણી લીધું છે અને એમાં થોડા બરફના ટુકડા નાખ્યા છે. હવે આ બરફવાળું પાણી છે ને એની અંદર આપણે ફુદીનાના પાન અને જે આખી કોથમીર છે, કોથમીરને સમારી અને એની અંદર નાખી દેશો. બરફની અંદર ફુદીનાના પાન અને કોથમીરને થોડીવાર આપણે 15થી 20 મિનિટ રહેવા દેવાના છે, પલળવા દેવાના છે. ઠંડા પાણીમાં રહેશે ને એટલે જ્યારે આપણે એનું મિક્સરની અંદર ગ્રાઇન્ડ કરી દઈશું અને ગ્રીન ચટણી બનાવશો ને ત્યારે એ ચટણીનો કલર અત્યારે જેવો પાનનો કલર દેખાય છે ને એના કરતાં પણ એકદમ સરસ ગ્રીન રહેશે, એવો ને એવો લીલો રહેશે. એટલે ઠંડા પાણીની અંદર છે 15થી 20 મિનિટ આપણે બરફના ટુકડાની સાથે રાખશું ને એટલે આપણી ચટણી છે, પાણી છે ફુદીનાનું, એ ગ્રીન થશે. હવે એક કુકરની અંદર મેં 500 ગ્રામ જેટલા બટેટાના કટકા કરી મીઠું નાખી અને 3-4 વિસલ વગાડવાની છે અને બાફી લેવાના છે. અને બફાય ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈએ અને ફુદીનાના પાણી માટે એને ક્રશ કરી લઈએ. જો આ જે ઠંડા પાણીમાં પલાળ્યા હતા ને પાનને કોથમીર એને આપણે એક મિક્સર જારની અંદર નાખી અને મેં 4 મરચાં છે તીખા એ બે ભાગ કરી અને આની અંદર સાથે રાખ્યા છે. હવે એને આપણે મિક્સરની અંદર ગ્રાઇન્ડ કરી લઈએ અને જુઓ ગ્રાઇન્ડ થઈ ગયા પછી ખાલી તપેલીની અંદર એક લોટામાં પાણી લેશું ને અને જારની અંદર જે ગ્રાઇન્ડ કરેલી ચટણી છે એ બધું આપણે મિક્સ કરી દેશું. જારની અંદર પણ પાણી નાખી અને સેજ હલાવી અને તપેલીની અંદર આ પાણી છે એને આપણે કાઢી લઈશું. હવે જો આ પાણી તમે કલર જુઓ એકદમ ગ્રીન કલર લીલો આવ્યો છે, કારણ કે આપણે ઠંડા પાણીની અંદર છે એ પાનને ડુબાડી રાખ્યા હતા. તમે પણ આ ટ્રીક છે અજમાવજો. હવે પાણીને ખાટું કરવા માટે મેં લીંબુનો રસ 1 ડોયા જેટલો લીધો, લગભગ 4 લીંબુનો રસ છે આ. જો પાણી કેટલું ગ્રીન થયું છે. હવે એની અંદર આપણે સંચળને ફુદીનાના પાનનો ભૂકો ને બધું નાખવાનું છે. એના માટે મેં એક સ્પેશિયલ મસાલો બનાવ્યો છે, એની લિંક હું તમને આપી દઈશ આઈ બટનમાં. જો 2 ચમચી આખી ભરી અને મેં મસાલો નાખ્યો છે અને પછી આપણે એને બરાબર મિક્સ કરી લઈએ. જો કલર છે એ એકદમ ગ્રીન આવ્યો છે. આ બરફની અંદર આપણે પાન છે ને થોડી વાર રાખ્યા ને એટલે આ પાણી છે એનો કલર છે એકદમ લીલો આવ્યો છે. લીલો કલર રાખવા માટે હવે પાછું આ પાણીને છે ને ઠંડુ કરવાનું છે. તો એની અંદર આપણે અડધી બરફની પ્લેટના ટુકડા છે એ પાછા એની અંદર આપણે નાખી દઈશું. બરફના ટુકડા નાખી અને પાણીને ઠંડુ છે કરી અને પાણીપુરીની સાથે ખાવાની મજા જ કંઈક ઓર છે. જો આ પાણીની અંદર છે ને અડધી પ્લેટના બરફના ટુકડા જો સરસ એકદમ કન્સિસ્ટન્સી પણ સરસ આવી છે અને પાણીનો કલર પણ એકદમ મસ્ત આવ્યો છે. હવે એક નાના વાટકાની અંદર મેં એક આખી ચમચી ભરી અને સૂકી લાલ ચટણી લીધી છે. એની અંદર આપણે જે પાણી બનાવ્યું ને 2 ચમચી જેટલું નાખ્યું છે. આને છે ને આપણે 10 મિનિટ માટે પલાળીને રાખી દેવાનું છે. અંદર સેજ ગાંઠા જેવું લાગે આપણને, કોરી ચટણી છે એટલે, તો હાથથી સેજ આંગળીથી આપણે એને સેજ હલાવી દઈએ ને આવી રીતે જ આમ ટેપ કરીને, એટલે એ જે ગાંઠા જેવું લાગે ને એ કોરી ચટણી છે. એટલે આવી રીતે મિક્સ કરી દેવાનું, 10 મિનિટ રાખી દેશું. હવે આપણે બટેકા બફાઈ ગયા છે, એક ચમચાની મદદથી એને સરસ આપણે મેશ કરી દેશું અને મેશ થયા પછી જેલી ચટણી છે ને એ પલળી ગઈ છે. હવે એની અંદર આપણે એડ કરી દઈએ. આ ચટણી છે પલાળીએ ને એટલે એનો કલર છે એ સરસ રેડ આવે છે. કોરી ચટણી નાખીએ તો એ દેખાતી નથી બહુ, પણ જો આ ભીની કરીને નાખીએ ને એટલે એનો કલર છે સરસ આવે છે. તો આ રીતે એની અંદર એને મિક્સ કરી દઈએ. પછી મેં તમને જે મસાલો કીધો છે ફુદીનાનો, એ ફુદીનાનો મસાલો છે એક આખી ચમચી ભરી અને નાખી દેવાનો છે. અને કોથમીરના પાંદડા છે, ધાણા ભાજી, એ પણ આપણે સમારીને એને એની અંદર એડ કરી દઈશું. જો આપણો મસાલો છે સરસ તૈયાર થઈ ગયો છે, પાણી પણ તૈયાર થઈ ગયું છે આપણું. હવે આપણે જો આ રીતે સરસ તૈયાર થઈ ગયું છે અને ડુંગળી છે કાપવાની બાકી છે, તો આ 6 જેટલી ડુંગળી આપણે ઝીણી ઝીણી કાપી લઈએ. જો આ રીતે પાણીપુરીની અંદર ડુંગળી વગર અધૂરું છે. તો ચાલો આપણે હવે પાણીપુરીનો સ્વાદ માણીએ. એક પ્લેટની અંદર મેં પૂરીને
મસાલો, સેવ, દાડમના દાણા એ બધું લીધું છે. તો જો પૂરી તોડીને એની અંદર મસાલો નાખ્યો, થોડી ડુંગળી નાખીએ, સેવ નાખીએ અને દાડમના દાણા ઉપરથી ગાર્નિશ કરીએ. અને આપણું જે ગ્રીન પાણી છે સરસ મજાનું, એ પાણી નાખીએ. પાણીનો રિયલ સ્વાદ છે ને આ ફુદીના કોથમીરના પાન છે તાજા એનાથી, અને જે મેં મસાલો નાખ્યો ને એનાથી છે. જો મોઢામાં પાણી આવી જાય એટલું સરસ એનું ટેક્સચર આવ્યું છે, અને રિયલમાં સ્વાદ પણ એવો સરસ છે. તમે પણ એકવાર ટ્રાય જરૂરથી કરજો.